चलो नमस्कार मित्रों, फरी एक वक्त चैनल में आप सर्व मित्रों स्वागत है। जो पेली लिंक की अंदर कोई क्षति आई गई है एले बदा फटाफट आ बीजी लिंक की अंदर जोड़ाई जाजो, फटाफट आ बीजी लिंक की अंदर जोड़ाई जाजो। पेली लिंक की अंदर कोई क्षति आई गई है, ब्लेकआउट हुआ तो अवाज आता ना, तो क्लियरिटी थी नहीं, कोईपण प्रकार दृश्य नत, कोईपण प्रकार श्राव्य ना, फटाफट बदा मित्रों आ लिंक की अंदर जोड़ाई जाजो। जितना अपना रेग्युलर स्टूडेंट है बदा मित्रों ने शेर कर दो, जेथी बदा मित्रों फटाफट आ जाए। ओके, हवे बधी वस्तु कम्प्लीट आ रही है, क्लियर आ रही है। रामसर साइटों संदर्भ में आज आप डिस्कस करवाना छे। टाइटल तमारी सामे आवी गयु छे अने शक्य हशे त्यां सुधी एक ज लेक्चर नी अंदर लगभग रामसर साइटों ने आपणे आवरी लेशुं। फटाफट पहला तो शेर कर दीजो, जेटला स्टूडेंट आगळी जोड़ायेला हता ए बधा स्टूडेंट ने शेर कर दीजो, केम के दररोजे दररोज लेक्चर नी राह जोता होय अने जूनी लिंक नी अंदर बिचारा खोटी थता हशे, एटले फटाफट पहला तो लिंक शेर कर दियो जेथी बधा मित्रो अत्यारे आपणी साथे कनेक्ट थई जाय। चलो ओके, रामसर साइटों संदर्भ में आप डिस्कस करवानी है। रामसर साइटों संदर्भ में आप डिस्कस करिए, एनी पहला हूँ तमने एक इन्फॉर्मेशन आपी दऊँ, त्या सुधी में बधा मित्रों जोड़ाई जाए अने हूँ मारू काम पतावी नाखूँ। पोलिस कॉन्स्टेबल ने जे स्टूडेंट प्रिपेरेशन करे छे, बराबर, जे स्टूडेंट पोलिस कॉन्स्टेबल ने प्रिपेरेशन करता होय तो आपणे एक नवी बेच चालू करीए छे। पोलिस कॉन्स्टेबल नी भर्ती ने ध्यान में राखीने एना 3 दिवस माटे थईने फ्री डेमो लेक्चर राखेला छे। बधी इन्फॉर्मेशन तमने अहीं आपेली छे। पोलिस कॉन्स्टेबल ना संदर्भ में न्यू ऑफलाइन बेच चालू थाय छे, जे स्टूडेंट ने आवानी इच्छा होय तो आवी सके छे। 3 दिवस माटे थई डेमो लेक्चर फ्री हशे, 3 दिवस डेमो लेक्चर छे ई फ्री राखवामां आवेला छे। जे स्टूडेंट ने जोड़ावुं होय ए 3 दिवसना डेमो लेक्चर नी अंदर जोड़ाई सके छे। 12 तारीख, 13 तारीख, 14 तारीख आवनारी 12, 13, 14 3 दिवस माटे थई अने डेमो लेक्चर फ्री राखेला छे, बराबर। जो तमारे डेमो लेक्चर नी अंदर जोड़ावुं होय अथवा तो नवी कॉन्स्टेबल नी बेच नी अंदर जोड़ाई ज जवुं होय तो एना माटे तमने बे कॉन्टेक्ट नंबर आपेला छे। आ कॉन्टेक्ट नंबर पर तमारे तमारू नाम, गाम अने कॉन्टेक्ट नंबर, नाम, गाम अने कॉन्टेक्ट नंबर आ 3 वस्तु सेंड करवानी रहेशे। जे मित्रों ने डेमो लेक्चर नी अंदर जोड़ावानी इच्छा छे अने जे मित्रों डेमो लेक्चर नी अंदर जोड़ाशे ए स्टूडेंट ने कायदानुं मटीरियल फ्री आपवामां आवशे। आईपीसी, सीआरपीसी, एविडेंस एक्ट, 3-3 कायदानुं मटीरियल फ्री आपवामां आवशे, बराबर। चलो ओके, डेमो लेक्चर में जोड़ावा माटेनी प्रोसीजर कई छे एनी इन्फॉर्मेशन मैं आपी दीधी छे। आपेला नंबर उपर तमारे नाम, गाम अने कॉन्टेक्ट नंबर सेंड करवानो रहेशे व्हाट्सअप नी अंदर। क्यां छे भाई दोस्त, लोकेशन तमने आपी दऊं तो पोलीस कॉन्स्टेबल नी न्यू बेच तो शुरू थई रही छे पण क्यां स्थळ उपर थई रही छे, तो जूनागढ़ नी अंदर थई रही छे। जूनागढ़ नी अंदर मोतीबाग विस्तार छे, मोतीबाग विस्तार नी अंदर मेरीगोल्ड कॉम्प्लेक्स छे, रायजीनगर ना गेट नी एक्जेक्ट सामे। ત્યાં ICICI બેંકની ઉપર ત્રીજા માળે આપણા ક્લાસીસ કાર્યરત છે, ત્યાં ડેમો લેક્ચર આપણે રાખેલો છે। બહાર ગામના કોઈ સ્ટુડન્ટ હોય તો બહાર ગામના સ્ટુડન્ટ માટે રહેવા જમવાની બધી વ્યવસ્થા કરી દેવામાં આવશે, તો બહાર ગામના સ્ટુડન્ટ પણ આવી શકે છે, મોસ્ટ વેલકમ, બરાબર। મંથલી ખર્ચો બહાર ગામના સ્ટુડન્ટને 4,4200 આવે છે, રહેવું, જમવું, નાસ્તો બધી વસ્તુ આવી ગઈ, બરાબર। તો જે સ્ટુડન્ટને જોડાવાની ઈચ્છા હોય મોસ્ટ વેલકમ, કોલ કરી લેજો અથવા તો મેસેજ કરી લેજો। હવે વધારે કોઈ ડિસ્કસ આપણે નથી કરતા, રામસર સાઇટોના સંદર્ભમાં આપણે ચર્ચા કરવાની છે। ફટાફટ શેર કરી દો એટલે બધા સ્ટુડન્ટ અત્યારે આપણી સાથે જોડાઈ જાય, અત્યારે જે જોડાયેલા હતા, બરાબર। રામસર સાઇટોનો જે ટોપિક આપણે ચાલુ કરવાના છીએ એને તમે ડિવાઈડ કરતા શીખી જાઓ દોસ્ત। હા, એક થોડીક ખામી આવી ગઈ છે, આપણી જૂની લિંક છે એ બરબાદ થઈ ગઈ, ફેલ થઈ ગઈ, એટલે આપણે નવી લિંકની અંદર અત્યારે લાઈવ કરી રહ્યા છીએ, બરાબર। એક ખામી રહી ગઈ છે, બરાબર, નહીંતર અત્યારે આપણી સાથે જોડાવવાનો વર્ગ ઘણો બધો વધારે હોત। ચાલો ગત, છતાંય રેગ્યુલર સ્ટુડન્ટને ખબર જ છે, આપણે કમેન્ટ આપી દીધી તમને, બરાબર, કે જોડાઈ જજો નવી લિંકની અંદર, બધા જોડાઈ જજો। કોઈ પણ ટોપિકને તમે ભણવાનું શરૂ કરો ને, રામસર સાઇટની ઇન્ફોર્મેશન તમે બધા ઘણી બધી વખત ભણેલી છે, ઘણી બધી એપ્લિકેશનોની અંદર પણ તમે રામસર સાઇટોની માહિતી જોઈ છે, ઘણા યુટ્યુબની અંદર પણ તમે રામસર સાઇટોના વિડીયો જોયેલા છે, વાંચ્યું પણ તમે બહુ રામસર સાઇટોના સંદર્ભમાં, બરાબર। અને હજી આપણે પણ એક વખત રામસર સાઇટની તમને ઇન્ફોર્મેશન આપીએ છીએ, પણ આપણી જે પદ્ધતિ છે એ જ પદ્ધતિ મુજબ આપણે તમને રામસર સાઇટો ભણાવશું। જ્યારે કોઈ ટોપિક લોંગ હોય ને ત્યારે એના કટકા કરી નાખવાના, રામસર સાઇટોને તમે 5 સ્ટેપની અંદર ભણો। રામસર સાઇટોને તમારે જો પરફેક્ટ રીતે શીખવી હોય, એક પણ પ્રશ્ન તમારે છૂટવા જ ન દેવો હોય, છટકવા જ ન દેવો હોય, તો 5 સ્ટેપની અંદર એને ડિવાઈડ કરી નાખો। પહેલાં તો તમારે રામસર સંમેલનની ઇન્ફોર્મેશન મેળવવાની, જો કઈ રીતે ડિવાઈડ કરવાનું, રામસર સંમેલનનો અપ ટુ ડેટ બધો ડેટા તમારી પાસે હોવો જોઈએ, રામસર સંમેલનની ઇન્ફોર્મેશન મેળવી લો। રામસર સંમેલનની ઇન્ફોર્મેશન પછી
રામસર સાઇટોની સાથે કનેક્ટેડ જે વન લાઇનર ફેક્ટ હોય ને, વન લાઇનર ફેક્ટ, એ વન લાઇનર ફેક્ટ લખી નાખો. પેલા રામસર સંમેલનની માહિતી હું આગળ આવી જ રીતે ભણાવવાનો છું, આવી જ રીતે ભણાવવાનો છું. પેલા રામસર સંમેલનની માહિતી મેળવું છું, પછી રામસર સાઇટોની સાથે કનેક્ટેડ જે વન લાઇનર ફેક્ટ છે, પહેલી રામસર સાઇટ કઈ, છેલ્લી રામસર સાઇટ કઈ, સૌથી મોટી રામસર સાઇટ કઈ, સૌથી નાની રામસર સાઇટ કઈ, અત્યાર સુધીની ભારતની અંદર રામસર સાઇટોની સંખ્યા કેટલી, આ વન લાઇનર ફેક્ટની અંદર આવશે. તે વન લાઇનર ફેક્ટ તમને કમ્પ્લીટ કરાવી, પછી કઈ વસ્તુ આપણે ભણશું, તો કે ગુજરાતની રામસર સાઇટો અને એની સાથે કનેક્ટેડ ફેક્ટ, આ તમારો ત્રીજો મુદ્દો રહેશે. ગુજરાતની અંદર જે કોઈ પણ અગત્યની રામસર સાઇટો આવેલી છે એ રામસર સાઇટો અને એની સાથે કનેક્ટેડ ફેક્ટ ભણશું આપણે. પછી શું ભણશું, ચોથું સ્ટેપ આપણું ક્યુ હશે, ભારતની અંદર આવેલી રામસર સાઇટો, કયા રાજ્યની અંદર કઈ કઈ રામસર સાઇટો આવેલી છે, ભારતની અંદર જે કોઈ પણ રામસર સાઇટો આવેલી છે એની ઇન્ફોર્મેશન મેળવી લેશું. અને પાંચમું સ્ટેપ તમારું ક્યુ હશે, ભારતની રામસર સાઇટોની સાથે કનેક્ટેડ જે વન લાઇનર ફેક્ટ છે, બધી રામસર સાઇટો નથી ભણવાની, હા એક વખત જોઈ લેવાની તમારે કે કયા રાજ્યની અંદર કઈ રામસર સાઇટ આવેલી છે. પણ બધી રામસર સાઇટોના ફેક્ટ તમારે યાદ નથી રાખવાના, અમુક જ ચુનંદા સિલેક્ટેડ જે રામસર સાઇટો છે એના ફેક્ટ તમારે યાદ રાખી લેવાના છે, બરાબર. અને છેલ્લે છઠ્ઠો ટોપિક જો તમારે ભણવું હોય રામસર સાઇટોના અનુસંધાને, તો છઠ્ઠો ટોપિક તમારે કયો ભણવાનો થાય, રામસર સાઇટોની સાથે કનેક્ટેડ કરંટ, આ તમારું છઠ્ઠું સ્ટેપ. હવે એક પણ પ્રશ્ન તમારો છૂટીને કે છટકીને ના જાય દોસ્ત, તમે નોખું કરી નાખો કોઈ પણ વસ્તુને તમે ભણો ને એની પહેલાં તમને જો નોખું કરતા આવડી ગયું, દરેક દરેક મુદ્દાને ગોઠવતા આવડી ગયા ને, તો બસ તમે પોતે શિક્ષક છો, તમારે કોઈ શિક્ષકની પણ આવશ્યકતા નથી, શિક્ષકની પણ તમારે જરૂરિયાત નથી, બરાબર. છ સ્ટેપની અંદર મેં ડિવાઈડ કર્યું છે આ ટોપિકને, છ સ્ટેપની અંદર ફરી રિપીટ કરી દઉં છું, છ સ્ટેપ કઈ રીતે તમારે ડિવાઈડ કરવાના છે. પહેલા રામસર સંમેલનની ઇન્ફોર્મેશન, પછી રામસર સાઇટોની સાથે કનેક્ટેડ વન લાઇનર ફેક્ટ લખવાના છે, પછી ગુજરાતની રામસર સાઇટો અને એની સાથે કનેક્ટેડ ફેક્ટ, પછી ભારતની અંદર જે કોઈ પણ રામસર સાઇટો એવી બધી લખી નાખો એકવાર, પછી ભારતની રામસર સાઇટોની અંદર જે એવી રામસર સાઇટો છે કે જેની અંદર અમુક અમુક ફેક્ટ છે જે આપણને પરીક્ષાના દૃષ્ટિકોણથી બહુ અગત્યના છે એને લખી નાખો. અને છેલ્લો મુદ્દો, રામસર સાઇટોની સાથે કનેક્ટેડ કરંટ. ચાલો ગરડી, ચાર પાંચ ટોપિક અત્યારે હું પૂરા કરી દઈશ, ચાર ટોપિક આપણે પૂરા કરી દઉં, બે ટોપિક કદાચ આપણા રહી જાય. ચાલો ઓકે રેડી, કઈ રીતે ભણવાનું છે એ મેં તમને ઇન્ફોર્મેશન આપી દીધી. હવે આપણે પહેલા રામસર સંમેલનની માહિતી મેળવી લઈએ. રામસર સંમેલન શું છે જો એને ઇન્ફોર્મેશન મેળવીએ. રામસર સંમેલન એ પહેલા તો શેના માટે ભરાણું હતું, તો કે જળચર પક્ષીઓના વસવાટ માટે. જળચર પક્ષી, જળચર, ભૂચર, ખેચર, ઉભયચર, બરાબર. પ્રાણીઓ ચાર પ્રકારના હોય છે, પ્રાણી ચાર પ્રકારના હોય છે, જળચર, ભૂચર, ખેચર અને ઉભયચર. જળચર એટલે પાણીમાં રહેવાવાળા, જળચર એટલે પાણીમાં રહેવાવાળા, બરાબર. ખેચર એટલે આકાશમાં ઉડનારા, ખેચર આ એને આકાશમાં ઉડનારા પ્રાણી જ કહેવાય. પક્ષી ન લખેલું ને તો એને પ્રાણી, એ તમે આકાશમાં ઉડનાર પ્રાણી કબૂતરને તમે કહી શકો, હા હા પક્ષી ન કહો તો હાલે તમે, તમારે મુંજાઉની સાબી તો પક્ષી છે, તમે કેમ પ્રાણી કહો છો એને. આ જૂની સાતમા ધોરણની વિજ્ઞાનની અંદર લખેલું આવતું, જળચર એટલે પાણીમાં રહેવાવાળા, ખેચર એટલે આકાશમાં ઉડનારા, બરાબર. પછી વાત કરીએ આપણે ભૂચર, ભૂચર એટલે જમીન ઉપર રહેવાવાળા, અને ઉભયચર એટલે પાણી અને જમીન બે જગ્યા ઉપર, બે લોકેશન ઉપર રહેવાવાળા હોય એને તમે ઉભયચર કહી શકો છો, બરાબર. ચાલો ઓકે, તો રામસર સંમેલનનો હેતુ શું હતું, તો કે જળચર પક્ષીઓના વસવાટ માટે આંતરરાષ્ટ્રીય અગત્ય ધરાવતા જે જળ પ્લાવિત ક્ષેત્રો છે, બરાબર, આ લોકોના વસવાટ માટેના જે જળ પ્લાવિત ક્ષેત્રો છે એના સંરક્ષણ અને એના સંવર્ધન માટે મળેલું સંમેલન હતું આ, બરાબર. હા સિમ્પલ, આ સંમેલન મળવા પાછળનો ઉદ્દેશ્ય, હેતુ, લક્ષ્ય, ધ્યેય શું હતું આ સંમેલન ભરાણું એની પાછળનું, તો કે જે જળચર પક્ષીઓનો વસવાટ છે, જળચર પક્ષી વધારે પડતા ક્યાં રહેતા હોય, તો કે જળ પ્લાવિત ક્ષેત્રની અંદર વસવાટ કરતા હોય જળચર પક્ષીઓ. જળચર પક્ષીઓનું વસવાટનું ક્ષેત્ર છે જળ પ્લાવિત ક્ષેત્ર. શોર્ટ એન્ડ સ્વીટ મારે તમને કહેવું હોય તો જળ પ્લાવિત ક્ષેત્ર એટલે બીજું કંઈ નહીં, દલદલીય કાદવ કીચડવાળો વિસ્તાર, પાણી એ હોય ને કાદવ કીચડ એ હોય ને, બરાબર, આવો વિસ્તાર અને જળ પ્લાવિત ક્ષેત્ર કહેવાય. તો આંતરરાષ્ટ્રીય સ્તરે આવા જેટલા જેટલા જળ પ્લાવિત ક્ષેત્રો છે કે જે જળચર પક્ષીઓના વસવાટ માટે બહુ અનુકૂળ છે, બરાબર, એનું સંરક્ષણ કરવું, એનું સંવર્ધન કરવું, બરાબર, એના માટે થઈને આ સંમેલન છે યોજાનું હતું. આ સંમેલનને જળ પ્લાવિત ક્ષેત્ર માટેનું સંમેલન એ કહેવાય છે. આ રામસર સંમેલનને તમારે રામસર સંમેલન ન કહેવું હોય તો તમે એને જળ પ્લાવિત ક્ષેત્ર માટેનું સંમેલન પણ કહી શકો છો. ક્યાં યોજાનું હતું આ સંમેલન, તો કે 2 ફેબ્રુઆરી 1971 ના રોજ ઈરાનના રામસર નામના સ્થળે આ સંમેલન યોજાણું હતું, એટલા માટે આને રામસર સંમેલન કહે છે.
2 ફેબ્રુઆરી 1971 ની અંદર ઈરાનના રામસર નામે આ સંમેલન છે યોજાણું હતું, બરાબર, જે અંતર્ગત આર્દ્રભૂમિના સંરક્ષણ માટે દરખાસ્તો રજૂ કરવામાં આવી હતી, રજૂઆતો કરવામાં આવી હતી, દરખાસ્તો મૂકવામાં આવી હતી કે આર્દ્રભૂમિ, આર્દ્રભૂમિ એટલે જળ પ્લાવિત ક્ષેત્ર, આર્દ્ર એટલે આર્દ્ર શબ્દનો અર્થ થાય ભીની, ભીની ભૂમિ, જે વધારે પડતી ભીનાશવાળી જ રહેતી હોય, વર્ષભર ભીનાશવાળી ભેજવાળી જ રહેતી હોય એને તમે આર્દ્રભૂમિ કહી શકો છો. તો આર્દ્રભૂમિનું સંરક્ષણ કઈ રીતે કરવું જોઈએ એના માટેની દરખાસ્તો રામસર સંમેલનની અંદર મૂકવામાં આવી હતી. હજી આરો પાછવાડી રિપીટ કરી દઉં, એકદમ સિમ્પલ રીતે રામસર સાઇટો આજે આપણે શીખવાની છે, પણ રામસર સાઇટો ભણતા પહેલાં રામસર સંમેલનને તો સમજો, બરાબર. ચલો, ઓકે, આ દરખાસ્તો 1975ની અંદરથી લાગુ કરવામાં આવી હતી, દરખાસ્તો મૂકવામાં આવી હતી 71ની અંદર, રજૂ કરવામાં આવી હતી 71માં, પણ એને અમલ ક્યારથી કરવામાં આવી હતી તો 1975થી કરવામાં આવી હતી. ફરી એક વખત હું તમને સિમ્પલ રીતે રિપીટ કરી દઉં, જોઈ લો, બરાબર. જળચર પક્ષીઓના વસવાટ માટે જે જળ પ્લાવિત ક્ષેત્રો આવેલા છે ઇન્ટરનેશનલ લેવલે, જળચર પક્ષીના વસવાટ માટે જે જળ પ્લાવિત ક્ષેત્ર આવેલા છે ઇન્ટરનેશનલ લેવલે, એનું સંરક્ષણ અને એનું સંવર્ધન, બરાબર, સંરક્ષણ અને સંવર્ધન કરવા માટે આ સંમેલન યોજાણું હતું. જળ પ્લાવિત ક્ષેત્રના સંરક્ષણ અને સંવર્ધન માટે આ સંમેલન યોજાણું હતું. આ સંમેલનને જળ પ્લાવિત ક્ષેત્રનું સંમેલન પણ કહેવાય છે. ક્યાં યોજાણું હતું એ ડેટા તમારી પાસે છે, ક્યારે યોજાણું હતું એ પણ તમને ખબર છે. 2 ફેબ્રુઆરી 1971 રોજ ઈરાનના રામસર નામના સ્થળે આ સંમેલન છે યોજાણું હતું, અને આર્દ્રભૂમિના સંરક્ષણ માટે દરખાસ્તો મૂકવામાં આવી હતી, જે દરખાસ્તો 1975ની અંદર એક્સેપ્ટ કરવામાં આવી હતી, સ્વીકારવામાં આવી હતી. ક્લિયર એક્ઝેક્ટ? ઓકે, રેડી, હાલો આગળ વાત વધારીએ. ચલો, ઓકે, આગળ વાત વધારીએ. ચલો, ઓકે, એ ભાઈની કમેન્ટ છે, રસિક ડાભી, આજે ગરમી કેવી છે? સારી છે ગરમી, બરાબર છે. ચલો, ઓકે, શોભના ઠાકોરને જવાબ આપે છે બધા. ચલો, ઓકે, ગરમી સારી છે ભાઈ. ચલો, ઓકે, રેડી. અને જો નહીં આવડે પેપરમાં વધારે સડી જાય પછી, ધ્યાન રાખજો. આમાં ભારત 1982 આ જે રામસર સંમેલનની જે વાતો હતી એની સાથે કનેક્ટ થયું છે, એની સાથે ભારત પણ જોડાણું છે. ભારત છે 1982 એની અંદર સામેલ થયું છે. ઘણા ખરા દેશો જે તે સમયની સ્થાપના થઈ હતી, બરાબર, ત્યારે એની અંદર જોડાઈ ગયા હતા. ભારત 1982 જોડાણું હતું. અને હવે જોજો નિરાતે, આર્દ્રભૂમિ કોને કહેવાય, અથવા તો જળ પ્લાવિત ક્ષેત્ર કોને કહેવાય, આર્દ્રભૂમિ કોને કહેવાય, જળ પ્લાવિત ક્ષેત્ર કોને કહેવાય, નિરાતે શાંતિથી સમજો. આ એની વ્યાખ્યા આપેલી છે. જે જમીન કાદવયુક્ત હોય, જે જમીન કાદવયુક્ત હોય, કાદવ કિચડવાળી હોય, નીચાણવાળી હોય, કાદ તમારી આજુબાજુના વિસ્તારની અંદર પણ તમને જળ પ્લાવિત ક્ષેત્ર મળી રહે, તમારી આજુબાજુના વિસ્તારની અંદર પણ તમને આર્દ્રભૂમિ મળી રહેશે. હા, એ થોડીક નાનકડી હશે, એટલી બધી વિખ્યાત નહીં હોય, પણ તમને મળી રહેશે, એ ફાઇનલ છે. કાદવ કિચડયુક્ત જમીન હોય, દાખલા તરીકે મારે તમને એક્ઝામ્પલ આપવું હોય તો તમે દીવ ગયા હોય તો દીવનો રોડ આવે છે, દીવની અંદર એન્ટર થાવ ને એની પહેલાં જે રોડ આવે છે, રોડની બંને બાજુમાં પાણીના ખાબોચિયા નાન તેન કાદવ કિચડને તમને જોવા મળે, હા, તો બસ એ આર્દ્રભૂમિ છે. સિમ્પલ રીતે ઉદાહરણ આપું છું તમને. જે જગ્યાએ દરિયાની ભરતી આવતી રહેતી હોય ને કાદવ કિચડના અંતેન રહેતું જ હોય, હરહમેશ રહેતું હોય, આ તો એ આર્દ્રભૂમિ જ છે, બીજું કંઈ નવીન નથી, બરાબર. ચલો, ઓકે, તો કાદવયુક્ત જમીન હોય, જે જમીન કાદવયુક્ત હોય, અથવા તો જે જમીન નીચાણવાળી હોય, અથવા તો જે જમીન ભેજવાળી હોય, ભેજવાળી જમીન હોય, અને ભેજવાળી જમીનની અંદર કોહવાયેલી વનસ્પતિ હોય, જે ભેજવાળી જમીન છે એની અંદર કોહવાયેલી, કોહવાયેલી એટલે કેવી વનસ્પતિ, તો કે હળીગલી વનસ્પતિ, હળીગલી વનસ્પતિ, હળી જતી હોય. કોઈ પણ વનસ્પતિ છે પાણીની અંદર જાજો સમય રહી તો એ હળી જવાની છે, કોહવાઈ જવાની છે. અથવા તો પાણીથી ભરપૂર હોય, પાણી કુદરતી રીતે ત્યાં એકઠું થયું હોય, કે પછી એને કૃત્રિમ રીતે ત્યાં ભેગું કરવામાં આવ્યું હોય. પાણી સ્થિર હોય કે પછી પાણી પ્રવાહિત હોય, પાણી તાજું હોય કે ખારું. તાજું એટલે એમ ન સમજતા કે કાલ સવારે બોરા ભર્યા હોય એને તાજું કહેવાય, નહીં, તાજું એટલે મીઠું. ક્યારેક ક્યારેક કેન્દ્ર લેવલની પરીક્ષા તમે આપવા જાઓ ને તો એની અંદર હિન્દીના જે શબ્દ એવા હોય કે જેનું આપણે વજન જ ન ઉપાડી શકીએ, એટલે કેન્દ્ર લેવલની પરીક્ષામાં આપણું ભેગું એટલે નથી થતું, બીજું કોઈ રીઝન નથી. નિમ્નલિખિત મેં છે, તાજે પાણી કી સબસે બડી ઝીલ કોણ સી હૈ, અહીંયા ભણી ભણીને મરી ગયા કે મીઠા પાણીનું સરોવર, મીઠા પાણીનું સરોવર, ત્યાં સબસે બડી તાજે પાણી કી ઝીલ, આવો શબ્દ મૂકી દીધી એટલે આપણું ભેગું નથી થતું, બીજું કોઈ કારણ નથી, બરાબર, બીજું કોઈ રીઝન નથી, બરાબર. ચલો, ઓકે, જોઈએ આગળ.
ફરી એક વખત રિપીટ કરી નાખું, કેવી જમીન હોવી જોઈએ? આવી જમીન હોવી જોઈએ, કાદવયુક્ત જમીન હોય, નીચાણવાળી જમીન હોય, ભેજવાળી જમીન હોય. હવે એ ભેજવાળી જમીનની અંદર વનસ્પતિ હળીગળ પડી હોય, પાણીથી એ જમીન ભરપૂર હોય, અથવા તો કુદરતી રીતે ત્યાં પાણી એકઠું થયું હોય, અથવા તો ત્યાં કૃત્રિમ રીતે જમીનની અંદર પાણીને એકઠું કરવામાં આવ્યું હોય, પાણી સ્થિર હોય, પાણી પ્રવાહી તે હોઈ શકે, પાણી તાજું હોઈ શકે, પાણી તાજું એટલે મીઠું હોઈ શકે, પાણી ખારું હોઈ શકે, બરાબર, દરિયાઈ પાણી પણ હોઈ શકે છે. નાની ભરતી સમયે તેની ઊંડાઈ 6 મીટરથી વધુ ન હોવી જોઈએ, બસ એને રામસર સાઇટ કહેવાય. આવું જે લોકેશન હોય ને, આવું લોકેશન હોય બરાબર, તો એને રામસર સાઇટ કહેવાય. પણ અહીંયા જે ફેક્ટ કીધા છે આ તમે જરીક ધ્યાનમાં રાખજો. અહીંથી વિધાન બનાવી નાખે, અહીંથી વિધાન બનાવી નાખે, બસ બીજું કંઈ નહીં. કે રામસર સાઇટના સંદર્ભમાં બરાબર, અથવા તો આર્દ્રભૂમિના સંદર્ભમાં નીચેના વિધાનોને તપાસો બરાબર. 1, 2, 3 સાચા છે, 1 અને 4 સાચા છે, 1, 2, 4 સાચા છે બરાબર. જોજો કયા પ્રકારની જમીન હોય તો તમે એને આર્દ્રભૂમિ કહી શકો છો, નીચાણવાળી, ભેજવાળી, હળીગળ વનસ્પતિ યુક્ત જે ભેજવાળી જમીન હોય એની અંદરથી પાણી વધારે પડતું અવર જવર કરતું હોય, અથવા તો એ જમીનની અંદર પાણી ભેરું ભેરું રહેતું હોય, પાણી મીઠું હોય, અથવા તો પાણી ખારું હોય, આવી જે જમીનો હોય અને તમે આર્દ્રભૂમિ કહી શકો છો. આને તમે આર્દ્રભૂમિ કહી શકો છો. રામસર સંમેલનની ઇન્ફોર્મેશન આપી, આર્દ્રભૂમિ કોને કહેવાય એની પણ મેં તમને ઇન્ફોર્મેશન આપી દીધી બરાબર. કોઈ પ્રશ્ન હોય તો તમે કમેન્ટ સ્વરૂપે પૂછી શકો છો બરાબર, પણ અત્યારે કમેન્ટ નહીં જોઈએ, પહેલાં આપણે ફોકસ કરશું અહીંયા ભણવા ઉપર જ અત્યારે બરાબર. ચાલો ગરડી ક્લિયર. અને હવે ચર્ચા કરીએ આપણે, રામસર સંમેલનની ઇન્ફોર્મેશન ક્લિયર થઈ ગઈ. રામસર જે આર્દ્રભૂમિ છે, આર્દ્રભૂમિ કોને કહેવાય એની ઇન્ફોર્મેશન પણ તમારી ક્લિયર થઈ ગઈ. અને હવે ચર્ચા કરીએ આપણે, રામસર સાઇટો જે વિકસાવવામાં આવી રહી છે દેશ લેવલે, વિદેશ લેવલે, નેશનલ લેવલે, ઇન્ટરનેશનલ લેવલે, જે રામસર સાઇટો બનાવવામાં આવી રહી છે એની પાછળનો ઉદ્દેશ્ય શું છે, એની પાછળનો હેતુ શું છે? એકમાત્ર હેતુ છે, એક મેઇન હેતુ એનો કયો છે? આર્દ્રભૂમિનું સંરક્ષણ કરવું, આર્દ્રભૂમિનું સંવર્ધન કરવું, એટલે કે આવી જે જમીનો છે એનું ધ્યાન રાખવું અને એનો વિકાસ થાય એવી એક્ટિવિટીઓ કરવી. આ રામસર સંમેલનનો મેઇન મુખ્ય હેતુ, એજન્ડા, લક્ષ્ય, ધ્યેય, ટાર્ગેટ છે, આ મેઇન એનો હેતુ. ક્લિયર? ઓકે. છતાં અહીંયા લખેલું છે, જો જળ પ્લાવિત વિસ્તારનું સંરક્ષણ કરવું અને પ્રવાસી પક્ષીઓ માટે જળ પ્લાવિત વિસ્તારને થતા નુકસાનને રોકવું બરાબર. આ જે જળ પ્લાવિત ક્ષેત્રો છે, એટલે કે આર્દ્રભૂમિ કયો કે જળ પ્લાવિત ક્ષેત્ર કયો, બી એક જ થાય બરાબર. તો આવા જે જળ પ્લાવિત ક્ષેત્ર છે એનું રક્ષણ કરવું અને જળ પ્લાવિત ક્ષેત્રને જે નુકસાન થઈ રહ્યું છે એને રોકવું, બસ બીજું કંઈ નહીં. જેથી કરીને આવા પ્રવાસી પશુ પક્ષીઓ અવર જવર કરે રાખે, જો જળ પ્લાવિત ક્ષેત્રો હશે તો, અને એના પરિણામ સ્વરૂપે વિશ્વ લેવલે જે જૈવ વિવિધતા છે, આ જૈવ વિવિધતા છે એ જળવાયેલી રહેશે. તો પહેલું સ્ટેપ મેં તમને પાર કરાવી દીધું છે, રામસર સંમેલનની ઇન્ફોર્મેશન આપી દીધી, આર્દ્રભૂમિ કોને કહેવાય એની ઇન્ફોર્મેશન આપી દીધી, રામસર સાઇટો આપણે બનાવી રહ્યા છે તો એની પાછળના ઉદ્દેશ્ય ક્યાં છે એની ઇન્ફોર્મેશન આપી દીધી, અને હવે રામસર સાઇટોની સાથે કનેક્ટેડ જે વન લાઇનર ફેક્ટ છે ને, આ વન લાઇનર ફેક્ટ આપણે લખી નાખીએ. મારા તરફથી બને ત્યાં સુધી હું એક પણ ફેક્ટ છૂટવા નહીં દઈ, આવો કે લખતા જજો બરાબર. ચલો કે પહેલો ફેક્ટ લખીએ આપણે, દર વર્ષે 2 ફેબ્રુઆરીના રોજ વિશ્વ આર્દ્રભૂમિ દિવસ અથવા તો વેટલેન્ડ ડે ઉજવવામાં આવે છે. હાલો એક અગત્યનો ફેક્ટ, હાલો આમાં કંઈ ના હોય, આમાં સમજવાનું કંઈ ના હોય, આ દિવસને આર્દ્રભૂમિ દિવસ અથવા તો જળ પ્લાવિત દિવસ અથવા તો વેટલેન્ડ દિવસ તરીકે ઉજવવામાં આવે છે. 2 ફેબ્રુઆરી શા માટે 2 ફેબ્રુઆરી? તો કે 2 ફેબ્રુઆરી 1971 રોજ જ રામસર સંમેલન યોજાયું હતું ઈરાનના રામસર નામના સ્થળે, એટલા માટે 2 ફેબ્રુઆરી સિલેક્ટ કર્યું છે. આર્દ્રભૂમિ દિન કયો? 2 ફેબ્રુઆરી. આ એક અગત્યનો ફેક્ટ, આને નોંધ કરી નાખો બરાબર. હવે બીજો ફેક્ટ જોઈએ આપણે, વિશ્વની પહેલી રામસર સાઇટ કઈ છે? તો કે વિશ્વની પહેલી રામસર સાઇટ 1974ની અંદર ઓસ્ટ્રેલિયાની અંદર આવેલી કોબર્ગ પેનિન્સુલા, નામે જરીક અઘરું છે, પેનિન્સુલા કોબર્ગ પેનિન્સુલા, આ વિશ્વની પહેલી રામસર સાઇટ છે. 1974ની અંદર એને વિકસાવવામાં આવી હતી, ઓસ્ટ્રેલિયાની અંદર આવેલી છે કોબર્ગ પેનિન્સુલા, આ વિશ્વની પહેલી રામસર સાઇટ. આ બીજો અગત્યનો ફેક્ટ, બીજો અગત્યનો ફેક્ટ, ઓગસ્ટ 2022 સુધીનો ડેટા છે આ, ઓગસ્ટ 2022 મુજબ વિશ્વની અંદર કુલ 2445 રામસર સાઇટો હતી બરાબર. કુલ 2445 સાઇટોને રામસર સાઇટની અંદર સ્થાન આપવામાં આવેલું. તો આ ત્રીજો મહત્વપૂર્ણ ફેક્ટ છે બરાબર, જેનો કુલ વિસ્તાર, આટલી રામસર સાઇટો કેટલો એરિયા રોકીને બેઠી હતી,
કેટલો વિસ્તાર રોકીને બેઠી હતી વિશ્વનો? તો કે 25,56,40,402 હેક્ટર વિસ્તાર. જો ચોરસ કિલોમીટર નથી, ધ્યાન રાખજો, આટલા હેક્ટર વિસ્તારને રોકીને બેઠી હતી. આટલા હેક્ટર વિસ્તાર રામસર સાઇટો જગ્યા રોકીને બેઠી છે. ઓગસ્ટ 2022 મુજબનો ડેટા છે. આટલો એરિયા આર્દ્રભૂમિનો છે, આટલો એરિયા. બરાબર, હજી તો ઘણો બધો એરિયા છે કે જે આર્દ્રભૂમિ છે, પણ એને રામસર સાઇટની અંદર સ્થાન આપવામાં નથી આવ્યું. એને રામસર સાઇટની અંદર સ્થાન નથી મળ્યું. હજી તો છે ભાઈ વિશ્વની અંદર ઓ તો દલદલીય કાદવ કીચડવાળો વિસ્તાર કેટલો બધો છે, અઢળક તમને મળી જાય, પણ એને સ્થાન નથી આપવામાં આવેલું. અહીં માધુપુરના દરિયા કિનારે આવતો, જ્યાં જ્યાં દરિયા કિનારો છે ત્યાં ભરતી આવતી હોય, અને ભરતી આવતી હોય ત્યાં કાદવ કીચડ રહેવાનું જ છે. દીવનો દરિયો હોય તો બોલે, માધુપુરનો હોય તો બોલે, ભાવનગરવાળા ભાવેણાવાળા ભાવેણાનો દરિયા કિનારો હોય તો બોલે, બરાબર, જૂનાગઢનો દરિયા કિનારો ચોરવાડનો નાનતેન, પણ એ નાની નાની આર્દ્રભૂમિ હોય. કહેવાનો મતલબ એટલી બધી વિશાળ ના હોય, એટલી બધી વિશાળ ના હોય. બરાબર, ચાર ફેક્ટ અહીંયા આપણે પહેલાં તો નોંધ, ત્રણ ફેક્ટ ચાર ફેક્ટ નોંધ કરી નાખ્યા છે. ચાલો કે પહેલાં ફરી એક વખત ચારે ચાર ફેક્ટને આપણે રિપીટ કરી નાખીએ. એની પહેલાં અહીંયા જોઈ લો, રામસર સાઇટની ઘોષણા કરવામાં આવે છે અથવા તો રામસર સાઇટો વિકસાવવામાં આવે છે, તો એની પાછળના આપણા ઉદ્દેશ્ય ક્યાં છે? તો કે બે જ ઉદ્દેશ્ય, જળ પ્લાવિત ક્ષેત્રનું સંરક્ષણ કરવું, એનું સંવર્ધન કરવું, એ જળ પ્લાવિત ક્ષેત્રને કોઈ વ્યક્તિ નુકસાન ન પહોંચાડે, બસ આ એનો મેઇન હેતુ છે. પછી ફેક્ટ મેં ચાલુ કરી દીધા, 2 ફેબ્રુઆરીનો દિવસ છે એ વિશ્વ આર્દ્રભૂમિ દિન તરીકે ઉજવાય, અથવા તો જળ પ્લાવિત ક્ષેત્ર દિન તરીકે ઉજવાય, અથવા વેટલેન્ડ ડે તરીકે ઉજવવામાં આવે છે. આ પહેલો અગત્યનો ફેક્ટ ભણાવ્યો. બીજો અગત્યનો ફેક્ટ કયો ભણાવ્યો? કે વિશ્વની પહેલી રામસર સાઇટ 1974ની અંદર ઘોષિત કરવામાં આવી હતી, જે ઓસ્ટ્રેલિયાની અંદર આવેલી છે. કોબન પેનસિન્સુલા, પેનિન્સુલા, કોબન નામ થોડું કટપટું છે, કોબન પેનિન્સુલા, આ ઓસ્ટ્રેલિયાની અંદર આવેલી સમગ્ર વિશ્વની પહેલી રામસર સાઇટ છે. આ બીજો ફેક્ટ મેં લખાવ્યો હતો. ત્રીજો ફેક્ટ મેં કયો લખાવ્યો? તો કે ઓગસ્ટ 2022 સુધીમાં 2445 સમગ્ર વિશ્વની અંદર 2445 જેટલી રામસર સાઇટો આવેલી છે. બરાબર, અને કેટલો વિસ્તાર રોકીને બેઠી છે? 25,56,40,402 હેક્ટર વિસ્તાર રોકીને બેઠી છે. હવે વાત કરીએ આગળ. ચલો હવે આગળ ચર્ચા વધારીએ. જયપાલસિંહ ડોડિયા કહે છે કે નેટવર્ક પ્રોબ્લેમ છે. બરાબર, ના અત્યારે જયપાલસિંહ લગભગ પ્રોબ્લેમ નથી, કંઈ રેડી હાલે છે દોસ્ત. બરાબર, તારે પ્રોબ્લેમ આવ્યો હોઈ શકે અત્યારે. જયપાલસિંહ રેગ્યુલર આપણી સાથે જોડાય છે, પણ આજે એને કંઈક પ્રોબ્લેમ હશે કદાચ. ચાલો ઓકે, ભારતની પહેલી રામસર, હાલો પાંચમા નંબરનો ફેક્ટ, આ વન લાઇનર ફેક્ટ, વન લાઇનર ફેક્ટ, ભારતની પ્રથમ રામસર સાઇટ કઈ છે? તો કે ભારતમાં એક સાથે 2 રામસર સાઇટોને પ્રથમ રામસર સાઇટની અંદર સ્થાન મળેલું છે. ટૂંકમાં એક સાથે 2 રામસર સાઇટોને સ્થાન મળ્યું હતું, તો બે પહેલી ગણાય છે. એક તો ઓરિસ્સાની અંદર આવેલું ચિલ્કા સરોવર, ઓરિસ્સાની અંદર આવેલું ચિલ્કા સરોવર જે લગુન સરોવર છે, દરિયાની ભરતીના લીધે બનેલું છે, ખારા પાણીનું સરોવર છે, 225 પ્રકારના માછલા એની અંદર તમને જોવા મળે છે, સૌથી મોટું આખા ભારતનું તટીય સરોવર છે, આખા ભારતનું સૌથી મોટું લગુન સરોવર છે, ચિલ્કા સરોવર છે, નજીકની અંદર જ ગહિરમથા નેશનલ પાર્ક આવેલો છે, નજીકની અંદર જ અબ્દુલ કલામ આઇલેન્ડ આવેલું છે જ્યાંથી મિસાઇલોનું પરીક્ષણ કરવામાં આવે છે. તો ચિલ્કા સરોવર છે એ આખા ભારતની પહેલી રામસર સાઇટ છે. અને ઉભા રહેજો, રોકો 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 રોકો, ચિલ્કા સરોવર તો ભારતની પહેલી રામસર સાઇટ છે જ, સાથે સાથે કેવલાદેવ નેશનલ પાર્ક, કેવલાદેવ નેશનલ પાર્ક કે જ્યાં 2,50,000 કરતાં વધારે પક્ષીઓ તમને જોવા મળે છે, તો એને પણ ભારતની પહેલી રામસર સાઇટનો જ દરજ્જો આપવામાં આવ્યો હતો. એક સાથે 2 રામસર સાઇટો બની હતી, તો બે પહેલી જ ગણાય. ચિલ્કા પહેલી ગણાય, કેવલાદેવ નેશનલ પાર્ક એ પહેલી જ રામસર સાઇટ ગણાય. રાજસ્થાનની અંદર આવેલું કેવલાદેવ, કેવલાદેવ એક મહાદેવનું મંદિર છે, અને મહાદેવના મંદિરના નામ ઉપરથી આ નેશનલ પાર્કનું નામ કેવલાદેવ નેશનલ પાર્ક રાખવામાં આવેલું છે. જે તે સમયે કેવલાદેવ નેશનલ પાર્કનું નામ હતું ભરતપુર નેશનલ પાર્ક, અથવા તો ભરતપુર અભયારણ્ય, ભરતપુર પક્ષી અભયારણ્ય, પાછળ તેનું નામ ચેન્જ કરી અને કેવલાદેવ નેશનલ પાર્ક કરવામાં આવેલ છે. બરાબર, ચલો કે આ ભારતની પહેલી રામસર સાઇટ, અગત્યનો ફેક્ટ. અને આવો વાત કરીએ આપણે નેક્સ્ટ આગળ ભારતની. જો વાત કરીએ આપણે તો 13 ઓગસ્ટ 2022 પહેલાં ભારતની અંદર રામસર સાઇટોની સંખ્યા હતી 64. 13 ઓગસ્ટ 2022 પહેલાં આ આંકડા બદલાતા રહે, ધ્યાન રાખજો, આ આંકડા પરિવર્તનશીલ હોય છે. બરાબર, આવનારા સમયની અંદર વળી પાછી કોઈ રામસર સાઇટોને નવો દરજ્જો મળે તો વળી પાછો આંકડો બદલવાનો છે. 13 ઓગસ્ટ 2022 પહેલાં ભારતની અંદર રામસર સાઇટોની સંખ્યા 64 હતી, પણ 13 ઓગસ્ટ 2022ના રોજ
11 નવી રામસર સાઇટોની ભારતની અંદર ઘોષણા કરવામાં આવી, એટલે 64 ને 11, અત્યારે 75 છે. 13 ઓગસ્ટ 2022 ના આંકડા મુજબ જોઈએ આપણે તો 13 ઓગસ્ટ 2022 પહેલા 64 હતી, 13 ઓગસ્ટ 2022 ના રોજ 11 જેટલી નવી રામસર સાઇટો ભારતની અંદર ઘોષિત કરવામાં આવી, એટલે એ સમય મુજબ 75 છે અત્યારે. હજી આવનારા સમયની અંદર વધી શકે, બરાબર? એટલે બધો ડેટા તમારે યાદ રાખવાનો રહે. ચાલો ઓકે, આ ભારતની પહેલી, ભારતમાં કેટલી, ચાલો ઓકે, અને ભારતની જેટલી રામસર સાઇટો છે, 75 જેટલી રામસર સાઇટો છે, આ 75 એ 75 રામસર સાઇટો ભારતનો કેટલો એરિયા કવર કરે છે? કેમ વિશ્વની રામસર સાઇટો કુલ મળીને 25 કરોડ કરતા વધારે હેક્ટરનો વિસ્તાર રોકીને બેઠી છે, એમ ભારતની ટોટલ 75 રામસર સાઇટો છે એ ભારતનો કેટલો એરિયા કવર કરે છે? તો કે ભારતનો 13,26,677 હેક્ટર વિસ્તાર એરિયા કવર કરે છે, બરાબર? જેટલી 75 રામસર સાઇટો છે એ આટલા હેક્ટર વિસ્તારની અંદર વ્યાપેલ છે, આટલા હેક્ટર વિસ્તારની અંદર ફેલાયેલી છે. નવું વાત કરીએ નેક્સ્ટ આગળ, વિસ્તારની દ્રષ્ટિએ ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો કે સુંદરવન ડેલ્ટા, જે પશ્ચિમ બંગાળની અંદર આવે છે. આ ભારતની સૌથી મોટી રામસર સાઇટ વિસ્તારની દ્રષ્ટિએ સુંદરવન ડેલ્ટા, ગંગા અને બ્રહ્મપુત્રા બે નદીઓ ભેગા મળી આ સરસ મજાના ડેલ્ટાનું નિર્માણ કર્યું છે. ડેલ્ટાને તમારે ડેલ્ટા ન કહેવું હોય તો ડેલ્ટાને તમે મુખ ત્રિકોણ પ્રદેશ પણ કહી શકો છો. ડેલ્ટાને તમારે ડેલ્ટા ન કહેવું હોય તો તમે મુખ ત્રિકોણ પ્રદેશ પણ કહી શકો છો. આ ડેલ્ટાનું નામ સુંદરવન છે. ગંગા અને બ્રહ્મપુત્રા જે ડેલ્ટા બનાવ્યો છે, બે ભાગનો ડેલ્ટા બાંગ્લાદેશની અંદર છે, એક ભાગનો ડેલ્ટા ભારતની અંદર છે. ભારત પાસે એટલો નથી, બાંગ્લાદેશ પાસે આપણા કરતા સુંદરવન ડેલ્ટા બે ગણો વધારે છે, આપણા કરતા એની પાસે બે ગણો વધારે છે. સુંદરીના ઝાડવા વધારે પડતા થયેલા આ ડેલ્ટાને નામ આપવામાં આવ્યું સુંદરવન. રોયલ બેંગલ ટાઈગર માટે વિખ્યાત છે સુંદરવન ડેલ્ટા જે, બરાબર છે? ચલો ઓકે, ક્યારેક ક્યારેક સુંદરવનનો નજારો એક વખત જોજો તો ખરા, યુટ્યુબની અંદર એનો વિડીયો તો જોજો. એક પિક્ચર છે, મને નથી ખબર, વાઘ ઉપર જ આધારિત, રોયલ બેંગલ ટાઈગર ઉપર જ આધારિત, બરાબર? બહુ અદ્ભુત નજારો એની અંદર આપેલો છે. હા, સુંદરવન શું છે આખા આખું જોઈ તમારે જાણવું હોય ને તો એ પિક્ચર તમારા માટે જોયા જેવું છે. જો તમે ફોરેસ્ટની જ પ્રિપેરેશન કરો છો તો એ પિક્ચર તમારે જોવું જોઈએ. મને નામ યાદ નથી આવતું અત્યારે, કોઈને આવતું હોય તો કમેન્ટ સ્વરૂપે. વાઘનું પિક્ચર છે, એક વાઘણું હોય, બરાબર? એનું આખું દ્રશ્ય છે અને બહુ અદ્ભુત પિક્ચર છે, જોયા જેવું છે. જાજો ટાઈમ નહીં બગાડે તમારો, સવા કલાક 1.5 કલાકનું પિક્ચર છે. અને એ પિક્ચરની અંદર ત્યાંનું સ્થાનિક કલ્ચર કયા પ્રકારનું છે એ કલ્ચર પણ તમને બતાવવામાં આવ્યું છે અને મહેસૂસ કરી શકો તમે કે ઓહો, આનું હજી કલ્ચર તો જો હજી માણસો આવી આધુનિક સદીની અંદર, આધુનિક યુગની અંદર પણ ત્યાંના માણસો કયા પ્રકારનું જીવન જીવે, એનું જીવતું એક એક એક્ઝામ્પલ આપ્યું પિક્ચરનું, બરાબર? એક આદિવાસી છોકરાના લગ્ન હોય ને, અહીંયા જે રહેતા હોય સુંદરવન ડેલ્ટાની અંદર વસવાટ કરતા હોય, એ છોકરાના લગ્ન હોય, એ છોકરાના ઉપરના વસ્ત્ર કાઢી નાખવામાં આવે, ઉપરના વસ્ત્ર કાઢી એની સામે છોકરીને લઈ આવવામાં આવે, વરમાળા લઈને છોકરી આવી જાય, બરાબર? અને છોકરો બિચારો આવી રીતે શિસ્તમાં ઉભો હોય, સાવધાનની કન્ડિશનમાં એકદમ આમ હઝળબમ ઢીલા ઢપ આવી રીતે ઉભો હોય, બરાબર? અને એવામાં મધમાખીથી ભરેલો એક આખો ડબ્બો લઈ આવવામાં આવે અને છોકરાની ઉપર ઠલવવામાં આવે અને છોકરાને આખા શરીરમાં શર્ટ તરીકેનું કામ મધમાખીઓ કરી દે છે, આખા શરીરમાં મધમાખી ચોંટી જાય અને છોકરો ઉહકારો ન કરે, ઓય માં ઓય બાપા કાંઈ નહીં, જો આમને શાંતિથી છોકરી આમાં ઉભો રહે. હા, અને પછી મધમાખીઓ ખેરી નાખવામાં આવે, છોકરી છોકરાને વરમાળા પહેરાવી દે, બરાબર? કે બેટા આટલો સંઘર્ષ રહે લગ્ન પછી, ધ્યાન રાખજે, કદાચ આવું સમજાવતા હોય છોકરાને કંઈ નક્કી ના હોય તો એ કલ્ચર જોવો તમે કહેવાનો મતલબ. હા, હજી એ લોકોએ આપણું જૂનું કલ્ચર છે જાળવી રાખ્યું છે, હજી જૂનું કલ્ચર. આદિવાસી શબ્દનો જ અર્થ થાય છે આદિ એટલે જૂનામાં જૂના, વાસી એટલે રહેવાવાળા. જે ભારતની ભૂમિ ઉપર પહેલામાં પહેલાથી વસવાટ કરતા આવ્યા છે ને, બસ એને જ તમે આદિવાસી કહી શકો છો. આદિવાસી એટલે પહેલેથી રહેવાવાળા. પણ હજી એ લોકોએ એના કલ્ચરને મૂક્યું નથી, આધુનિકતા આવી ગઈ હોવા છતાં એ લોકોએ કલ્ચરને જાળવી રાખ્યું છે. ચાલો ઓકે, રેડી? તો વિસ્તારની દ્રષ્ટિએ ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ એ મેં તમને કહી દીધું. કેટલા હેક્ટર વિસ્તારની અંદર ફેલાયેલી છે? 4,23,000 હેક્ટર વિસ્તારની અંદર ફેલાયેલી છે. આ સ્લાઇડની અંદર જેટલા ફેક્ટ મેં કીધા છે ને, ફરી એક વખત રિપીટ કરી દઉં છું. ભારતની પહેલી રામસર સાઇટ કઈ, 13 ઓગસ્ટ 2022ની સ્થિતિએ ભારતની અંદર રામસર સાઇટોની સંખ્યા કેટલી છે, આ બધી રામસર સાઇટો જે 75 જેટલી રામસર સાઇટો છે એ ભારતનો કેટલો એરિયા કવર કરે છે, ભારતની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે તો સુંદરવન રામસર સાઇટ છે, એ કેટલો વિસ્તાર ભારતનો રોકીને બેઠી છે, 4,23,000 હેક્ટર જેટલો વિસ્તાર કવર કરીને બેઠી છે, અને આવું વાત વધારી આગળ, બરાબર? ચાલો રેડી, ક્લિયર? ઓકે, જોઈએ આગળ ચર્ચા વધારીએ. વિસ્તારની દ્રષ્ટિએ ફેક્ટ જ છે, આ બધા ફેક્ટ છે.
એક પણ ફેક્ટ આપણે છૂટવા નથી દેવાનો. પેલા મેં તમને ઇન્ફોર્મેશન આપી દોસ્ત રામસર સંમેલનની, પછી મેં તમને ઇન્ફોર્મેશન આપી કે આર્દ્રભૂમિ કહેવાય કોને, આર્દ્રભૂમિ કહેવાય કોને. ત્રીજી વસ્તુ મેં તમને એની અંદર સમજાવી, રામસર સાઇટોની ઘોષણા કરવામાં આવે છે તો એની પાછળના આપણા ઉદ્દેશ્ય ક્યાં ક્યાં છે, હેતુઓ ક્યાં ક્યાં છે, લક્ષ્ય ક્યાં ક્યાં છે, ટાર્ગેટ ક્યાં ક્યાં છે, ધ્યેય ક્યાં ક્યાં છે, એની ઇન્ફોર્મેશન આપી દીધી. અને અત્યારે હું તમને રામસર સાઇટોની સાથે કનેક્ટેડ જે વન લાઇનર ફેક્ટ છે, આ ફેક્ટ અત્યારે સમજાવી રહ્યો છું. લખો ત્યાર પછીનો ફેક્ટ. વિસ્તારની દ્રષ્ટિએ ભારતની સૌથી નાની રામસર સાઇટ કઈ છે? રેણુકા, હિમાચલ પ્રદેશની અંદર આવેલી છે. હિમાચલ પ્રદેશની અંદર રેણુકા, ભૃગુ, સુરતતાલ, ચંદ્રતાલ આ બધા સરોવરો છે, એમાંનું એક અગત્યનું સરોવર એટલે રેણુકા. અને રેણુકા સરોવર જે છે હિમાચલ પ્રદેશની અંદર આવેલું, એચપીની અંદર આવેલું, એ ભારતની સૌથી નાનામાં નાની રામસર સાઇટ છે, જે 0.2 કિલોમીટર વર્ગ વિસ્તાર રોકીને બેઠી છે. સૌથી નાનામાં નાની રામસર સાઇટ છે, કેટલો વિસ્તાર રોકીને બેઠી છે? 0.2 ચોરસ કિલોમીટર વર્ગ વિસ્તાર રોકીને બેઠી છે. આ સૌથી નાનામાં નાની રામસર સાઇટ છે. વિશ્વની અંદર સૌથી વધુ રામસર સાઇટો ક્યાં છે? તો કે યુકેની અંદર છે, યુનાઇટેડ કિંગડમ, ઇંગ્લેન્ડ કયો, બ્રિટન કયો, જે કયો તમારે કેવું હોય કહી શકો. સૌથી વધારે રામસર સાઇટો યુકેની અંદર છે. કેટલી છે? 175 છે. સૌથી વધારે 2445 જેટલી જે રામસર સાઇટો છે, 2445 એટલે 2445, બરાબર. એમાંથી 175 રામસર સાઇટો ખાલી યુકેની અંદર એક જ જગ્યાએ છે. યુનાઇટેડ કિંગડમ, ઇંગ્લેન્ડ, બ્રિટન, જે તમારે કેવું હોય તમે કહી શકો છો. સૌથી વધુ રામસર સાઇટો ત્યાં છે. વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ, વિશ્વની સૌથી મોટી રામસર સાઇટની જો વાત કરીએ આપણે, તો બ્રાઝિલની અંદર આવેલી રિયો નિગ્રો છે. વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ બ્રાઝિલની અંદર આવેલી છે, રિયો નિગ્રો છે. 60,000 ચોરસ કિલોમીટર વર્ગ વિસ્તારની અંદર ફેલાયેલી છે. તો ઘણાને પ્રશ્ન થાય, સાહેબ સુંદરવન તો 4,23,000 હતી, પણ દોસ્ત એ હેક્ટર હતી અને આ કિલોમીટર છે. ક્લિયર? એટલે એ પ્રશ્ન ના થવો જોઈએ એની પહેલાં હું તમને કહી દઉં છું, બરાબર. આ વિશ્વની સૌથી મોટામાં મોટી રામસર સાઇટ છે, બરાબર, રિયો નિગ્રો, જે બ્રાઝિલની અંદર આવેલી છે. રામસર સાઇટ અંતર્ગત વેટલેન્ડનો સૌથી વધુ વિસ્તાર બોલિવિયાની અંદર છે. જો એક જ મિનિટ, સૌથી વધારે રામસર સાઇટો આવી ક્યાં? યુકેની અંદર આવી. પણ રામસર સાઇટો અંતર્ગત આવતો સૌથી વધારે વિસ્તાર ક્યાં આવેલો છે? તો એ બોલિવિયાની અંદર આવેલો છે. બોલિવિયા અહીં લખજો, હરખું જરીક સુધારજો, બરાબર. 1,48,00,000 હેક્ટર વિસ્તાર, 1,48,00,000 હેક્ટર વિસ્તાર છે બોલિવિયાની અંદર આવેલો છે. ચાલો કે રેડી, ક્લિયર. પેલા એટલા મુદ્દા જોઈ લઈએ, થોડુંક સ્પીડ પકડાઈ ગયું હોય તો પાછું રિપીટ કરી નાખે નિરાતે. ભારતની સૌથી નાની રામસર સાઇટ કઈ? તો કે સાહેબ ખબર છે, રેણુકા છે. રેણુકા કેટલા વિસ્તારની અંદર વ્યાપેલી છે એ પણ તમને ખબર છે. વિશ્વની અંદર સૌથી વધુ રામસર સાઇટો ક્યાં છે? તો કે એ પણ ખબર છે. વિશ્વની સૌથી મોટી રામસર સાઇટ કઈ છે? તો કે એ ખ્યાલ આવી ગયો હવે, બરાબર. અને રામસર સાઇટો અંતર્ગત સૌથી વધારે વિસ્તાર કયા દેશની અંદર છે? બોલિવિયાની અંદર આવેલ છે. 1,48,00,000 હેક્ટર વિસ્તાર. ચાલો કે ક્લિયર. અને હવે વાત કરીએ, 13 ઓગસ્ટ 2022માં ભારતની અંદર 11 નવી રામસર સાઇટો જોડવામાં આવી, અને એના પરિણામ સ્વરૂપે ભારતની રામસર સાઇટોની સંખ્યા 64 માંથી 75 થઈ ગઈ. 64 માંથી 75 સંખ્યા થઈ ગઈ. ક્લિયર? હાલો ઓકે, ફિનિશ. વન લાઇનર ફેક્ટ આપણે ભણી રહ્યા છીએ. ચાલો ઓકે, નવો વાત કરીએ. નેક્સ્ટ આગળનો મુદ્દો જોઈએ. કઈ પ્રશ્ન હોય તો કેજો. ચોટે છે, જયપાલસિંહ ડોડિયાની કમેન્ટ છે કે સર ચોટે છે, લેક્ચર વિખાઈ જાય, ચોટે રાખશે તો બરાબર ના મજા આવે, નેટ પૂરું થઈ જાય ના. રેડી છે, સાવન પટેલ કહે છે સર ચોટે છે. રાઠોડ પ્રકાશની પણ કમેન્ટ છે. ચલો બધો કમેન્ટ આપવો જોઈએ. રેડી આવે છે કે કઈ પ્રોબ્લેમ છે? ક્લિયર છે? ક્લિયર હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપો. જો ક્લિયર હોય તો યસ અથવા ઓકે એવી કમેન્ટ આપો. ભૌતિક દુડિયા ઓકે, ઓકે રેડી છે, ઓલ ક્લિયર છે, ઓલ ક્લિયર છે. ચલો ઓકે, મારે કેમ રેડી આવે? ઓકે હાલો રેડી, બધાને ક્લિયર જ છે. ચલો ઓકે, કદાચ નેટવર્ક પ્રોબ્લેમ હોઈ શકે, કદાચ ચેપાલસી નેટવર્ક પ્રોબ્લેમ હોઈ શકે, બરાબર. અને વચ્ચે તો આ મોબાઈલે મને છેતરતો, જ્યારે જ્યારે હું આ મોબાઈલને સાઈડમાં મૂકીને લેક્ચર લેવાનું ચાલુ કરતો ત્યારે ચોટતો મોબાઈલ, અને જ્યારે હું હાથમાં લઉં ગાલો કેટલાનો પ્રોબ્લેમ છે, તો ત્યારે પ્રોબ્લેમ ના હોય મળી પાછો મૂકી દઈએ તો પ્રોબ્લેમ ચાલુ થતો હોય, બરાબર. હાલો ઓકે ભીમાભાઈ, ચાલો રેડી ક્લિયર. હવે આગળ વાત વધારીએ. કુલ 3 પ્રકારની રામસર સાઇટો હોય છે. કુલ 3 પ્રકારની રામસર સાઇટો કુલ 3 પ્રકારની હોય છે. કયા 3 પ્રકારની હોય છે જોઈ લઈએ આગળ.
હાવ સિમ્પલ ટોપિક બનાવવો છે આપણે, હવે પાછું બધું રિપીટ કરી દો, પાછું બધું રિપીટ કરી દે ને પછી તમારે કમેન્ટો જોઈએ આપણે, બરાબર. ચલો, ત્રણ પ્રકારની રામસર સાઇટ હોય છે. એક દરિયાઈ અથવા તો દરિયાઈ પટ્ટી, દરિયા કિનારે આવેલી રામસર સાઇટ એક આ હોય, બરાબર. ટૂંકમાં દરિયાના લીધે બનેલી રામસર સાઇટ દરિયાઈ પટ્ટી, તો એ દરિયા કિનારે જોવાની છે ને. એ અમે તમને કીધું ને, દરિયાની ભરતી અને ઓટ ને આવે ને, એના પરિણામ સ્વરૂપે જે રામસર સાઇટો રચાય ને, એ દરિયાઈ અથવા તો દરિયાઈ પટ્ટીની રામસર સાઇટ તમે કહી શકો છો. એ દરિયા કિનારે જ રહેવાની છે, બરાબર. એક તો આવી રામસર સાઇટ તમને જોવા મળશે, બરાબર. એક તમને આંતરિક આર્દ્રભૂમિ જોવા મળશે. આંતરિક આર્દ્રભૂમિ એટલે કે દેશના અંદરના ભાગમાં આવેલી આર્દ્રભૂમિ, દેશની અંદરના ભાગમાં આવેલી આર્દ્રભૂમિ. દાખલા તરીકે નળ સરોવરને છે તો એ દરિયાપટ્ટીમાં નથી, દરિયા કિનારે નથી, એ ગુજરાતના સેન્ટરમાં છે, અમદાવાદની અંદર અને સુરેન્દ્રનગરના મિડલમાં આવેલી છે, બરાબર. તો એ આંતરિક તમે આર્દ્રભૂમિ કહી શકો. અંદરના ભાગમાં આવેલી 32,87,263 ચોરસ કિલોમીટર વર્ગ વિસ્તારની અંદર જે હોય ને, એને આંતરિક આર્દ્રભૂમિ તમે કહી શકો છો. અને હવે જોવો અહીંયા ત્રીજી, માનવ સર્જિત આર્દ્રભૂમિ. આંતરિક ભાગની અંદર માણસે કોઈ સરોવરની બરોબરની કોઈ રચના કરી, કૃત્રિમ રીતે કોઈ આર્દ્રભૂમિ વિકસાવી છે, કૃત્રિમ રીતે બનાવટી રીતે, તો માનવ સર્જિત આર્દ્રભૂમિ તમે કહી શકો. એને માનવ સર્જિત આર્દ્ર, રામસર સાઇટો ત્રણ પ્રકારની હોય છે. એક દરિયાઈ અથવા તો દરિયાઈ પટ્ટીની, દરિયાઈ અથવા તો દરિયાઈ પટ્ટીની. ત્યાર પછી વાત કરી ગયા આપણે આંતરિક આર્દ્રભૂમિ, અંદર આવેલી આંતરિક આર્દ્રભૂમિ, અને ત્રીજા નંબરની માનવ સર્જિત આર્દ્રભૂમિ. ચલો કે માનવ સર્જિત આર્દ્રભૂમિ. અને હવે વાત કરીએ આગળ. ચલો કે આગળ વાત વધારતા પહેલા જેટલી વાત મેં તમને કીધી છે ને, એ ફરી એક વખત હું રિપીટ કરી દઉં છું. પહેલા આપણે ચર્ચા કરી ગયા રામસર સંમેલન, રામસર સંમેલનની માહિતી આપી, ક્યાંય પ્રોબ્લેમ ના જોવો જોઈએ, ક્યાંય પ્રોબ્લેમ ના હોવો જોઈએ. પછી મેં તમને ઇન્ફોર્મેશન આપી કે આર્દ્રભૂમિ કોને કહેવાય, આર્દ્રભૂમિ કોને કહે છે, એની આખી લાંબી લાંબી જે વ્યાખ્યા હતી, વ્યાખ્યા તમને ક્લિયર કરાવી દીધી, સંકલ્પના સ્પષ્ટ કરાવી દીધી, રામસર સંમેલનની માહિતી આપી, આર્દ્રભૂમિ કોને કહેવાય એની ઇન્ફોર્મેશન આપી દીધી. આર્દ્રભૂમિ એટલે કે રામસર સાઇટો જે આપણે ઘોષિત કરીએ છીએ, તો એની પાછળના આપણા કયા ઉદ્દેશ્ય રહેલા છે આની માહિતી આપી દીધી. પછી રામસર સાઇટોની સાથે કનેક્ટેડ મહત્વના ફેક્ટ હતા, આ ફેક્ટ મેં તમને લખાવી દીધા, બરાબર. હજી એક મુદ્દો હવે જોજો, બરાબર. પછી આ જોઈ ગયા ને, સોરી, હજી એક આ રહી જોઈ ગયા આપણે. રામસર સાઇટો કુલ કેટલા પ્રકારની હોય, કુલ કેટલા પ્રકારની રામસર સાઇટો હોય, એક આની ઇન્ફોર્મેશન મેં તમને આપી દીધી. કુલ કેટલા પ્રકારની રામસર સાઇટો જોવા મળે, ત્રણ પ્રકારની. અને હવે ચર્ચા કરશું આપણે કઈ બાબતની, દોસ્ત લખો, હવે ચર્ચા કરશું આપણે અહીંયા, બરાબર, ગુજરાતની. હજી એક આ મુદ્દો ભણી નાખશું આપણે છેલ્લે, જે 11 રામસર સાઇટો ભારતની અંદર જોડવામાં આવી છે. 11 રામસર સાઇટો ભારતની અંદર જે જોડવામાં આવી ને, 11 રામસર સાઇટોની પહેલા આપણે ઇન્ફોર્મેશન મેળવી કે છેલ્લે કઈ 11 રામસર સાઇટો જોડવામાં આવી, કરંટ બેઝ પૂછી શકે, બરાબર. ચલો કે છેલ્લે 11 જે રામસર સાઇટો જોડવામાં આવી ને, 11 રામસર સાઇટો દેખાતું નથી લખેલું, ના એટલી બધી લખેલું જોવાની કઈ જરૂરિયાત છે નહીં. ચાલો ઓકે. અને એ અક્ષર ધીમે ધીમે લખવા જઈએ તો હારા થાય, પણ હવે ધીમે ધીમે કોણ ભેગું કરે ભાઈ દોસ્ત, બોલું છું, બે બે વખત બોલું છું. આ આર્યા ભાઈ દોસ્ત, છેલ્લે જે 11 રામસર સાઇટો આપણા દેશની અંદર જોડવામાં આવી ને, 11 ઓરિસ્સાની અંદર 3 જોડવામાં આવી, છેલ્લે લાસ્ટમાં 11 રામસર સાઇટો ભારતની અંદર ઘોષિત કરવામાં આવી છે, જોડવામાં આવી છે. 64 હતી, 75 થઈને 11 જોડાણીને, કઈ 11 જોડાણી, ઓરિસ્સાની અંદર 3 જોડવામાં આવી છે. ઓરિસ્સામાં 3 સ્થળ એવા છે કે જેને 2022માં રામસર સાઇટનો દરજ્જો મળેલો છે. એક તપારા તળાવ, એક હીરાકુંડ જળાશય. હીરાકુંડ મહાનદી ઉપર બંધ બનાવીને જે હીરાકુંડ બંધ બનાવ્યો છે, જે આખા વિશ્વનો સૌથી લાંબો બંધ છે, તો હીરાકુંડ જળાશય છે, એને પણ રામસર સાઇટનો દરજ્જો આપી દીધો છે. અને અંશુયા તળાવ ઓરિસ્સાની અંદર 3 ઘોષિત કરવામાં આવેલી છે. જે 11 રામસર સાઇટો છેલ્લે જાહેર થઈ ભારતની અંદર, બરાબર, જ્યાં સુધીનો અત્યાર સુધીનો મારી પાસે ડેટા છે ત્યાં સુધીમાં, બરાબર, તેમાં 3 ઓરિસ્સામાં હતી. જમ્મુ કાશ્મીરની અંદર 2 હતી, એક હાઈગામ અને શાલબુખ જમ્મુ કાશ્મીરની અંદર 2 હતી, 5 થઈ ગઈ, 3 ઓરિસ્સાની અંદર, 2 જમ્મુ કાશ્મીરની અંદર, 4 છે એ તમિલનાડુની અંદર ઘોષિત કરવામાં આવે છે. 4 છે એ તમિલનાડુમાં ઘોષિત કરેલ છે. કઈ 4? આરી ચિત્રાનુડી પક્ષી અભયારણ્ય, સુચિન્દ્ર થેરૂર વડુવર પક્ષી અભયારણ્ય, કાંજીનરકુલમ પક્ષી અભયારણ્ય. આ 4 છે એ તમિલનાડુની અંદર ઘોષિત કરવામાં આવેલી છે. 4 છે એ તમિલનાડુની અંદર ઘોષિત કરેલ છે. 3 ઓરિસ્સાની અંદર, 2 જમ્મુ કાશ્મીરની અંદર, 4 તમિલનાડુની અંદર, 1 મધ્યપ્રદેશની અંદર. મધ્યપ્રદેશમાં યશવંત સાગર,
મધ્ય પ્રદેશ ની અંદર યશવંત સાગર અને એક મહારાષ્ટ્ર ની અંદર ઠાણે ક્રિક, ઠાણે ક્રિક છે મહારાષ્ટ્ર ની અંદર ઘોષિત થઈ. આમ ટોટલ 11 થઈ ગઈ, 3 ને 2 5, 5 ને 4 9, 9 ને 1 10, 10 ને 1 11, છેલ્લે 11 રામસર સાઇટો ઘોષિત કરવામાં આવેલી છે. બરાબર, ચાલો ઓકે, તો ક્લિયર થઈ ગયું. અને હવે ચર્ચા કરશું આપણે ગુજરાતની અંદર આવેલી ચારે ચાર રામસર સાઇટો એના ફેક્ટ સાથે. બસ હવે તમારે જાજુ નથી ભણવાનું રહ્યું, હવે તમારું અહીંયા 50% કામ નીકળી ગયું છે. હવે તમારે બે જ વસ્તુ કરવાની છે, ગુજરાતની રામસર સાઇટો અને એની સાથે કનેક્ટેડ ફેક્ટ, અને બીજી કઈ વસ્તુ તમારે ભણવાની છે, ભારતની રામસર સાઇટો અને એની સાથે કનેક્ટેડ ફેક્ટ. પૂરું, હવે કોઈ એવો મુદ્દો નથી કે જે તમે એનો જવાબ ન આપી શકો. બરાબર, હવે કોઈ એવો મુદ્દો નથી કે જેનો તમે જવાબ ના આપી શકો. દોસ્ત, ગુજરાતની રામસર સાઇટો એના ફેક્ટ સાથે, ભારતની રામસર સાઇટો એના ફેક્ટ સાથે, બસ પૂરું. આવતીકાલે પણ પર્યાવરણ જ લાઈવ હશે, અઠવાડિયું સતત લગાતાર પર્યાવરણ જ લાઈવ હશે. કન્ટિન્યુ લાઈવની અંદર જોડાજો. આજે શરૂઆતમાં લિંક વિખાણી, એટલે થોડુંક મારું મૂળે શરૂઆતની અંદર વિખાણું હતું. બરાબર, પાછું ઓકે છે બધું? બરાબર, શરૂઆતમાં જે આપણે વિડીયો જ આખો બ્લેક આવવા માંડ્યો હતો, અવાજ આવતો નહોતો, ક્લિયરિટીના નામ હતો, મીંડું થઈ ગયું હતું, થોડું થઈ ગયું હતું. બરાબર, દેખાતું હતું કારું, પણ કેવું આપણે એને ધોરું થઈ ગયું હતું. બરાબર, તો બધું ઓકે થઈ ગયું છે. આવતીકાલે પણ 9 વાગે બધા તૈયાર જ રહેજો વ્યવસ્થિત રીતે. બરાબર, હા, માથું બાથું મોરવાનું હોય તો એ બધું વિધિ કરીને બેસી જ જજો. બરાબર, આમ તો આમાં લાઈવમાં તમારા ફેસ નથી દેખાતા, એ દેખાવા જોઈએ કોણ કોણ આવ્યા છે, કોણ કોણ નથી આવ્યા. ચલો, કે પ્રશ્ન હોય તો કમેન્ટ સ્વરૂપે આપો, પછી આપણે ગુજરાતની રામસર સાઇટો ચાલુ કરીએ. ચલો ઓકે, સર રામસર જાહેર થાય એમાં રાષ્ટ્રીય ઉદ્યાન જેવા કોઈ નિયમ તો ન હોય ને કે એમાં પ્રવેશવાની? હા, એમાં નિયમ હોય જ, કેમ કે એના સંરક્ષણ અને સંવર્ધનની વાત છે તો એના નિયમ હોય જ. પણ એના નિયમોનો કે અત્યારે ઉલ્લેખ મેં જોયો નથી હજી સુધી, તો પણ નિયમ તો હોય જ 100%. એ તો આપણને ખબર નથી, બાકી નિયમ તો હશે જ. મને નથી ખબર, ત્યાં સુધી હું તમને ગોળો ના મારી શકું કે આ મિત્રો આવા નિયમ હોય, ખબર નથી ત્યાં સુધી ગોળો ના મારી શકીએ. બાકી રૂલ્સ તો હોય જ, કેમ કે આર્દ્રભૂમિનું પણ સંરક્ષણ અને સંવર્ધન કરવાનું છે, માણસ નુકસાન ન કરે. બરાબર, એટલા માટે થઈને તો એના નિયમ બનાવ્યા હોય. ચલો, કે મિસ્ટર ડેની કહે છે કે લાઈક શેર કરજો દોસ્ત, થેન્ક યુ. ચલો ઓકે, PDF મોકલી આપો સર ગ્રુપમાં વાળા રાકેશ. ઓકે રાકેશભાઈ, ઓકે રાધા, થેન્ક યુ. ચલો કે વિધાનવાળા પ્રશ્ન લાવો ને વિપુલભાઈ. હજી વિધાનવાળા પ્રશ્ન આપણે લેતા આવશું, પણ હજી પેલા 10 દિવસ તો પર્યાવરણનો કાર્યક્રમ આપણે ફિક્સ રાખ્યો છે, પછી તમારા એ પ્રશ્ન મૂકશું આપણે. ચલો ઓકે, હજુ બારીયા કહે છે પર્યાવરણનો કોર્સ લેવો છે, આમાં કોન્ટેક્ટ નંબર આપ્યા છે, તમે ફોન કરી લેજો. ચલો ઓકે, અને નવી કોન્સ્ટેબલની આપણે બેચ ચાલુ થાય છે દોસ્ત. બરાબર, જો તમને આવવાની ઈચ્છા હોય તો મોસ્ટ વેલકમ. 12, 13 અને 14 આવનારી 12, 13, 14 3 દિવસ માટે ફ્રી ડેમો લેક્ચર રાખેલા છે. 6 મહિના સુધી આ બે ચાલશે, ટૂંકમાં તમારી એક્ઝામ આવશે ને ત્યાં સુધી બે ચાલવાની છે. બરાબર, જો હરખાયતી તમે જે દિશામાં તમને મહેનત કરાવવામાં આવે અને એ દિશાની અંદર તમે મહેનત કરી રાખ્યા તો 100% પાસ. જે દિશામાં તમને લઈ જવામાં આવે ને એ દિશાની અંદર તમે ગયા, 6 થી 10 નું સમાજ એ ભણાવી દે, હું ઓફલાઈનની અંદર ભણાવી દે તમને. ઓનલાઈન તો મુકાય જ, પણ ઓફલાઈનની અંદર પણ તમને 6 થી 10 નું સમાજ, GCRT, NCERT બધું કમ્પ્લીટ કરાવી દેવામાં આવશે. પણ કન્ડિશન એક દોસ્ત, 2 મહિના 2.5 મહિના માટે આવવું હોય તો ધક્કો ના ખાતા, પ્લીઝ ન આવતા. ખોટે ખોટી તમે મારી બદનામી કરશો કે સર અમને ઓફલાઈનની અંદર મજા ના આવી. નહીં આવે, જરાય મજા નહીં આવે. 6 મહિના સુધી તમારે લગાતાર, ડેફિનેટલી તમે તમારી અંદર ફરક જોઈ શકો છો કે કેટલો તમારી અંદર ફરક પડે છે. નહીં, હા, કેટલો ફરક પડે ને એ તમે ખુદ મહેસૂસ કરશો. બરાબર, નોકરી શું ના આવે, કેમ ના આવે ફાયદો છેલ્લા, હા. પણ એના માટે એક હાથે તાળી ન વાગે, તમારે પણ સંઘર્ષ કરવો પડે જે દિશાની અંદર તમને લઈ જવામાં આવે ને એ દિશાની અંદર. બરાબર, મહેનત કરવી પડે. એવું હોય તો તમે 10 દી લેક્ચર ભરો એટલે તમને ખ્યાલ આવી જાય. 12 તારીખથી ડેમો લેક્ચર ચાલુ થાય છે કોન્સ્ટેબલ માટેના. બરાબર, જે સ્ટુડન્ટને આવવાની ઈચ્છા હોય ને તો એ નંબર ક્યાંક આપ્યા હશે ઉપર, એ નંબર ઉપર તમારું નામ, ગામ અને કોન્ટેક્ટ નંબર વોટ્સઅપની અંદર મેસેજ સ્વરૂપે નાખી દેજો. બરાબર, મેસેજ સ્વરૂપે. પછી પરીક્ષાની તારીખ આવે ત્યારે 2 મહિનાની જ વાર રહી છે, પછી ભેગું નહીં થાય. બરાબર, હા, આપણે ક્લાસ ચાલુ કરશું ત્યારે ક્લાસ ચાલુ કરશું, પણ એમાં કંઈ કાઢ લેવાનું નહીં હોય દોસ્ત, એની અંદર કંઈ કાઢ લેવાનું. હું તમને એનું સિમ્પલ ઉદાહરણ આપું, એક જ ઉદાહરણ આપું. ગઈ કોન્સ્ટેબલની ભરતી હતી ત્યારે આપણી પાસે છોકરા હતા 1700 ની આજુબાજુ, કેટલા 500 સ્ટુડન્ટ હું એક આરે ભણાવતો. જે તે સમયની વાત કરું, કોન્સ્ટેબલની ભરતીની વાત કરું, 1700 છોકરા આવી છે કદાચ. બરાબર, એમાંથી 1500 છોકરા એવા હશે
કે જે પરીક્ષા ને બે મહિનાની વાર હતી ને, બે મહિનાની વાર હતી ત્યારે ક્લાસ જોઈન કર્યો એ લોકોએ. મેં ચોખ્ખે ચોખ્ખું કીધું, પેલો ડેમો લેક્ચર હું લેવા ગયો ને, મેં કીધું ભેલા હવે લેટ કરી દીધું છે, હું બને એટલી મહેનત કરું, બાકી પાસ થવાના ચાન્સ હવે 50%, 50%. એ લોકોને મનમાં માઠી ન લાગે ને, એટલે 50% શબ્દ બોલ્યો તો બાકી 10% એના ચાન્સ કિસ્મત ઉપર આધારિત હોય. બરાબર, ગઈ કોન્સ્ટેબલની પરીક્ષાની અંદર આપણા છોકરા 93 આજુબાજુ પાસ હશે, પણ એમાં એ જ છોકરા પાસ છે. બે બેચ આપણે એવી હાલતી હતી, બે બેચ એવી હાલતી હતી કે જે બેચ મારી પાસે 8 મહિના સુધી ભણ્યા એ છોકરા, 8 મહિના સુધી ભણ્યા, 70, 70, 80, 80 બે માં સંખ્યા હતી. એ બે બેચમાંથી જ કમસે કમ 40-42 છોકરા પાસ છે, એ બેચ બેચમાંથી. બાકી નવા સ્ટુડન્ટમાંથી પાસ નહોતા, એ 1400માંથી છોકરા પાસ થયા છે, માંડ 10-12. એમ ન થાય દોસ્ત, જાગો તો એ ભાગો તો એમ નહીં થાય દોસ્ત. પણ 6-7 મહિના મને એટલી ખબર પડે કે તમે કાયદેસરની રીતે, તમારે જમીન વાંચવું નથી, હું વધારે વંચવતું નથી, એમાં હું બિલીવ નથી કરતો ભાઈ દોસ્ત. હા, હું તમને કહું, તમે એ મુજબ ખાલી દિશાની અંદર આગળ વધતા જાય એટલે પૂરું થઈ ગયું દોસ્ત. હા, કાયદાનું જે તમને વહેમ છે ને, કાઢને જો કાયદામાં કાઢ લેવાનું છે જ નહીં, સૌથી હેલામેલી વસ્તુ હોય ને તો એ કાયદો. હા, બંધારણ થોડું કાઢ લાગી શકે સ્ટુડન્ટને, બરાબર, કાયદામાં કોઈ કાઢ લેવાનું નથી દોસ્ત. અરે, સૌથી સરળમાં સરળ વસ્તુ છે. મારી દૃષ્ટિએ જો હું વાત કરું તો અત્યાર સુધી મેં જ્યાં સુધી ભણાવ્યું છે, 10 વર્ષ થઈ ગયા છે ફિલ્ડની અંદર મારે, બરાબર, તો છોકરાઓ કરતાં છોકરીને કાયદો અઘરો લાગતો હોય જનરલી. છોકરાઓ કરતાં છોકરીઓને બંધારણ જનરલી અઘરું લાગતું હોય છે. કેમ? તો કે બંધારણ એટલે રાજકારણ, રાજનીતિ. છોકરીઓને અને રાજકારણને હાથગાવનું છે તું. છોકરા એમ તો હવે જાય છે પાર્ટીઓના પ્રચારમાં, ના અંતે નીકળી પડે છે, ચાલો અમે છીએ ફલાણા પ્રમુખ, કૃષિ મોરચા ઉપપ્રમુખ, વાયા વાયા, એમ તો બધા આ માથા થઈ ગયા હવે. હા, ઓલા પ્રમુખને, બરાબર, ધ્યાન રાખો, ભણવામાં ધ્યાન દો. એ પ્રમુખ કઈ કામ નથી આવતા, એ પ્રમુખને કોન્સ્ટેબલ ઝાપટ મારીને વહી જતો હોય ક્યારેક, બરાબર. હા, એ ખાલી કહેવાનો હોદો હોય છે ગ્રામીણ લેવલે, ફલાણા પ્રમુખ. હા, કઈ કામમાં નથી આવવાનો એ પ્રમુખ, ક્યાં કાયમ આવે, ક્યાંય નથી કાયમ આવવાનો. આ તો મોટા બાપા કરવાની વાત થઈ ગઈ, તમને એમ લીડરશીપ આપી દે, એમ કે તમને આમ એમ થયા રાખે એમ કે ના, હું કઈક શું, અહમ બ્રહ્માસ્મી, આવું મહેસૂસ કરાવે, કઈ કાઢ લેવાનું નથી પ્રમુખમાં એમાં, બરાબર. એટલે મહેનત કરો વ્યવસ્થિત રીતે, અને ઓફલાઈન તમારે જોડાવવું હોય તો પણ મોસ્ટ વેલકમ, બરાબર. ચાલો હવે નવ વાત કરીએ. હા, તમે જે રીતે દાંત કાઢો છો બધા, હા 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 કરો છો, એ વાત મેં વ્યવહારિક કરી છે, પરફેક્ટ કરી છે દોસ્ત, પરફેક્ટ કરી છે. યુવાનોના ખભે અત્યારે બંદૂક હાલે છે, અહીંયા હાલે છે. તમે ભણો, હું ભણો એ મને નથી ખબર પડતી, બાકી શિક્ષણ કઈ નોકરી સારું વહેલા, આ ભણતર કઈ નોકરી સારું રાખી છે, નહીં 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 નહીં, શિક્ષણ નોકરી સારું નથી. કૃષ્ણ અને સુદામાં કઈ તલાટી સારું નહોતા રહેતા સંદીપની ઋષિના આશ્રમની અંદર. એલા, હા, શિક્ષણ લેવાથી તમારી સમજણ શક્તિ વધે છે. હારી બાબત કઈ છે ને નરસી બાબત કઈ છે, એનો ભેદ તમે સ્પષ્ટ રૂપે ઓળખી આપો, આના માટે શિક્ષણ છે. સર, આ કઈ સરકારી નોકરી સારું કઈ થોડું શિક્ષણ રાખ્યું છે, હું વાત કરો. હા, આજકાલનું થોડું શિક્ષણ આવેલું આવે છે, કઈ શિક્ષણ આવે એટલે સમજણ શક્તિ આવવી જ જોઈએ, આવવી જ જોઈએ 100-100%. કોઈ વ્યક્તિ બેરોજગાર ના રહે, હું વાત કરો. હર કઈ ભણો તો ખરા, એકવાર ટ્રાય તો કરો. હા, 50,000 પાટું મારીને પેદા કરી લેવો, તમે પાટું મારીને પેદા કરી લેવો, પણ એના માટે તમારી પાસે પહેલા તો સમજણ શક્તિ આવવી જોઈએ. અને સમજણ શક્તિ તો જ આવે જો તમે પરફેક્ટ રીતે શિક્ષણ મેળવવું હોય ને તો. વધારે હું વાતોમાં ચડી જાય ને તો પાછો આવી નહીં શકીએ અહીંયા, પણ આ વાતો તમારા જીવન માટે બહુ જરૂરી છે. વાતો જીવન માટે જરૂરી છે. ખાલી ભણ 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 ભણ, ઝડપ ભણી લઉં, ઝડપ ભણી લઉં, કે હાલો સાહેબ હાકો ને ઝડપ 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 ગુજરાતની રામ સોસાયટી, તો એમાં કઈ ના કાઢ લેવાનું હોય. એમ કઈ ડાયરેક્ટ ગુજરાતની રામ સોસાયટી તમે વાંચી આપો, હાલો નળ સરોવર, હાલો વઢવાણા, બરાબર. મેન જે ઉદ્દેશ્ય છે એ પાર પડવા જોઈએ, બરાબર. અને મને ખુશી છે એ વાતની કે મારી સાથે જે સ્ટુડન્ટ ઓનલાઈન ભણતા હોય કે ઓફલાઈન ભણતા હોય, એનું બૌદ્ધિક લેવલ તો વધે જ છે, એ તો 100-100% વાત છે. એ વર્ગ છે સમજણપૂર્વકનો વર્ગ હોય છે. તમે જોજો ને, તમે જ પોતે ટેલી કરો ને. આ તો આપણે અત્યારે વાતો કરીએ છીએ એટલે તમારી કમેન્ટ આવતી હશે, બાકી રેગ્યુલર ભણાવવાનું ચાલુ કરી દે ને તો 4-5 છોકરાની જ કમેન્ટ વચ્ચે વચ્ચે આવતી હશે, બાકી એક સ્ટુડન્ટની કમેન્ટ ના આવે. એને પૂછીએ તો જ જવાબ આપે, બાકી જવાબ એ ભણવા સિવાય કંઈ નથી કરતો. બધી રીતે વિકસેલો છે. અને જનરલ તમે બીજા ક્લાસીસની અંદર તમે ઓનલાઈન લેક્ચર જોવા જાઓ છો ને, કેવી કમેન્ટો ચાલુ હોય તમને ખબર છે, મને ખબર છે, બરાબર છે, તમને ખબર છે, મને ખબર છે. આપણે પાસે કોઈ સ્ટુડન્ટ એવો આવે ને તો બે પાંચ દી એવી રીતે કમેન્ટો કરતો હોય, પછી એને ખબર પડી ગયો કે અવરી જગ્યાએ ફાટે ભરાઈ ગયો હોય, પણ એટલે એવી કમેન્ટો બંધ કરી દે પછી પાછો. હા, પછી ચાલુ ના રાખે. હા, ચાલો આગળ વાત વધારીએ આપણે દોસ્ત. ચલો, ઓકે, રેડી, ક્લિયર, જોવો આગળ. ગુજરાતની અંદર આવેલી કુલ રામસર સાઇટો
બરાબર ચલો ઓકે ગુજરાતની અંદર આ રહ્યા ચાર રામસર સાઇટ આવેલી છે એક નળ સરોવર છે જે અમદાવાદ અને સુરેન્દ્રનગર બે ની બોર્ડર ઉપર આવેલ છે આ પ્રશ્ન ડીવાયએસઓમાં એ લોકોએ પૂછ્યો હતો અને એની અંદર જોજો જે નળ સરોવર ક્યાં આવ્યું આખા ગામને ખબર છે ને નળ સરોવર અમદાવાદનો સાણંદ તાલુકો સુરેન્દ્રનગરનો લખતર તાલુકો બે જિલ્લાના બે તાલુકાની અંદર આવેલ છે ને નળ સરોવર આપણે બધાને ખબર છે ને ડીવાયએસઓના ઓપ્શન કહું છું ભાઈ કાં તમે હરખું પેપર તો કાઢો કઈ હું આમ કરો છો હા ડીવાયએસઓની અંદર આવા ઓપ્શન હતા નળ સરોવર કયા જિલ્લાની અંદર આવેલ છે ઓપ્શન એ અમદાવાદ ઓપ્શન બી સુરેન્દ્રનગર રાજકોટ અને મોરબી લ્યો કરો ટીક સુરેન્દ્રનગર એ ઓપ્શન માં આપ્યું અમદાવાદ એ ઓપ્શન માં આપ્યું આપણે ભણી ભણી મરી ગયા હોય કે અમદાવાદ અને સુરેન્દ્રનગર ની બોર્ડર ઉપર આવેલું છે આનો આ તાલુકો ટચ કરીને ઓનો ઓલો તાલુકો ટચ કરે હા આપણે અત્યારે મુદ્દા ઉપર નથી જતા તો પેલી રામસર સાઇટ આ રહ્યા નળ સરોવર પછી વઢવાણા વઢવાણ નહીં એ સુરેન્દ્રનગર ની અંદર આવેલ છે જ્યાં રાણક દેવી સતી થયા હતા સિદ્ધરાજ જયસિંહ જયારે રાણક દેવીને લઈને જતા હતા ને ત્યારે સતી થયા હતા વઢવાણ ખાતે એ સુરેન્દ્રનગરમાં આવ્યું છે અને આ વાત કરી રહ્યા છે આપણે વઢવાણાની જે વડોદરાની અંદર આવેલું છે ડભોઈની નજીકમાં આવેલું છે સયાજીરાવ ગાયકવાડ દ્વારા બનાવવામાં આવેલું આ કૃત્રિમ સરોવર છે વઢવાણા ક્લિયર વઢવાણ નહીં એ સુરેન્દ્રનગર ભાઈ સુનગર વાળા એ સુરેન્દ્રનગર ની અંદર છે બરાબર ચલો ઓકે અને આ વઢવાણા છે જે વડોદરા ની અંદર આવેલ ખીજડીયા જામનગરના જોડિયા તાલુકાની અંદર આવેલ અને થોળ જે મહેસાણાની અંદર આવેલ આ ચાર રામસર સાઇટો ગુજરાતની અંદર આવેલ છે આ ચારેય રામસર સાઇટો ગુજરાતનો કુલ કેટલો એરિયા રોકીને બેઠી છે 13,841 હેક્ટર જેટલો વિસ્તાર એરિયા રોકીને બેઠવી છે અને વઢવાણા છે આ એક માનવ સર્જિત રામસર સાઇટ છે આ કુદરતી છે આ એ કુદરતી છે આ એ કુદરતી છે જ્યારે વઢવાણા છે એ માનવ સર્જિત રામસર સાઇટ છે ચલો ઓગરેડી ક્લિયર ગુજરાતમાં ચાર છે જે કેટલો વિસ્તાર રોકીને બેઠી એની પણ માહિતી મેં તમને આપી દીધી છે પહેલી રામસર સાઇટ જોઈએ બરાબર પહેલી રામસર સાઇટ આપણે જોઈએ ચાલો ઓગરેડી ક્લિયર જો પેલી રામસર સાઇટ નળ સરોવરની ઇન્ફોર્મેશન મેળવીએ દેશની 26મી રામસર સાઇટ છે દેશની 26મી રામસર સાઇટ છે અને ગુજરાતની પહેલી રામસર સાઇટ છે દેશની 26મી ગુજરાતની પહેલી બરાબર દેશની 26મી રામસર સાઇટ છે ગુજરાતની પહેલી રામસર સાઇટ છે 2012ની અંદર રામસર સાઇટનો દરજ્જો મળેલો છે 120 ચોરસ કિલોમીટર વિસ્તાર રોકીને બેઠી છે કેટલા વિસ્તારની અંદર ફેલાયેલી છે 120 ચોરસ કિલોમીટર વિસ્તાર રોકીને બેઠી છે બરાબર નેટવર્કનો પ્રોબ્લેમ ક્યારેક ક્યારેક આવે છે કદાચ મારે આવે છે બરાબર ચાલો ઓકે દેશની 26મી રામસર સાઇટ છે ગુજરાતની પહેલી રામસર સાઇટ છે 2012ની અંદર એને રામસર સાઇટનો દરજ્જો મળેલો છે 120 ચોરસ કિલોમીટર વિસ્તારની અંદર એ વ્યાપેલ છે ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ છે ગુજરાતની પહેલી તો છે જ ગુજરાતની સૌથી મોટી રામસર સાઇટ આ રહ્યા બરાબર નળ સરોવર આવેલું ક્યાં છે એ તમને ખબર હોવી જોઈએ અમદાવાદનો સાણંદ તાલુકો સુરેન્દ્રનગરનો લખતર તાલુકો ધ્યાન રાખજો લખપત નહીં જ્યાં કન્ફ્યુઝન પોઈન્ટ છે ને ત્યાં હું તમને ચેતવું છું લખપત કચ્છની અંદર આવેલ છે અને લખતર તમારું આવેલું છે સુરેન્દ્રનગરની અંદર તો અમદાવાદનો સાણંદ તાલુકો સુરેન્દ્રનગરનો લખતર તાલુકો ત્યાં આવેલું છે બરાબર હા જલા જાગૃતિ નેટવર્ક પ્રોબ્લેમ છે ક્યારેક ક્યારેક આવે છે બરાબર મારે ક્ષતિ આવે છે બરાબર હા થોડો થોડો પ્રોબ્લેમ છે આજનો દી મેનેજ કરો બધા થોડો થોડો પ્રોબ્લેમ આવે છે બરાબર ગુજરાતની રામસર સાઇટો ચલો ઓકે કેટલા સ્ટુડન્ટને નેટવર્ક પ્રોબ્લેમ આવે છે જરાક કમેન્ટ સ્વરૂપે જણાવો તો મારે તો પ્રોબ્લેમ છે જ હાલ અમદાવાદના વિરમગામની અંદર છે યસ હા જયપાલસિંહ ડોડિયા હાલ અમદાવાદના વિરમગામની અંદર છે બરાબર નળ સરોવર કેટલા જણાને નેટવર્ક પ્રોબ્લેમ આવે છે મારે આવે છે એટલે કહું છું ઓકે છે નહીં નથી રેડી જ છે રેડી જ છે ઓલ ક્લિયર છે બધી વસ્તુ ક્લિયર આવી રહી છે નેટવર્ક પ્રોબ્લેમ નથી નથી ઓકે જયપાલસિંહ ડોડિયાને પ્રોબ્લેમ છે મારે પણ થોડો ઘણો પ્રોબ્લેમ છે બરાબર ચલો કંઈ વાંધો નહીં જોઈએ કઠાતા થતા જોઈએ તો ખરા બરાબર ગુજરાતની રામસર સાઇટો આપણે પહોંચ્યા છીએ ચલો ઓકે ઓકે છે ઓલ રાઇટ છે ચલો ઓકે જોઈએ તો ખરા ચલો કે જોવાની અંદર લખો એક કામ કરો અહીંયા સુધી આપણે રાખી દઈએ આજે અને ગુજરાતની રામસર સાઇટ અને ભારતની રામસર સાઇટ એના ફેક્ટ સાથે આવતીકાલે જ આપણે લઈ લઈએ બરાબર કેમ કે નેટવર્ક ઇસ્યુ મારે આવે છે અત્યારે તમારે તો ઠીક છે મારે મોબાઈલ એ હાલતા ચાલતા ચોંટવા માંડે છે એટલે મારે જો પ્રોબ્લેમ આવતો હોય તો ભાઈ તમારે પ્રોબ્લેમ હોય કારણ કે વાઈફાઈ ઉપર આવે છે તો એ પ્રોબ્લેમ છે તો ભાઈ તમારે તો ચકડવું ફરી જ જતું હોય છે બરાબર ચલો આવતીકાલે આપણે લઈએ છીએ ગુજરાતની રામસર સાઇટો ભારતની રામસર સાઇટો એના ફેક્ટ સાથે બધો ડેટા હું તમને કાલે કમ્પ્લીટ કરાવી દઉં જેટલી ઇન્ફોર્મેશન આપી છે ને એટલે ઇન્ફોર્મેશન લખી રાખો બાકીની ઇન્ફોર્મેશન કાલે એક ફેક્ટ આપણે ન છૂટવા દેવો એનો બરાબર મળીએ આવતીકાલે થેન્ક યુ બધા મિત્રોનો આભાર કાલે મળશું 9 વાગે ભૂલતા નહીં
આ ભલે કાલે સન્ડે હોય યા મંડે હો, મળશું કાલે 9 વાગે, ભૂલતા નહીં. બરાબર, ચાલો, ઓકે, થેન્ક યુ બધા મિત્રોનો આભાર.